हेलो एवरीवन, वेलकम टू डीकेएम चैनल। टुडे वी विल डिस्कस अबाउट सैम 5 टीवाई बीएससी जिनू एनालिटिकल केमिस्ट्री यूनिट नंबर 3 एनएमआर स्पेक्ट्रोस्कोपी जेमा अत्यार सुधी में आपणे 24 एग्जाम्पल डिस्कस कर्या छे। आजे डिस्कस करवानुं छे एग्जाम्पल नंबर 25। थोड़ू डिफरंट छे, अलग छे, बराबर। तो अहींया मोलेक्युलर फॉर्मुला आपेली छे C12H14O4 एंड केमिकल शिफ्ट की वेल्यू टाउ में आपेली है। टाउ देखाय टाउ 2.7 संकीर्ण सिग्लेट एने बीयू प्रोटोन की संख्या आपी नहीं, तो अँ स्क्वेर में आपेलो है, स्क्वेर गुणोत्तर आपेलो है, तो 7.1 स्क्वेर। बीजू है क्वाड्रेट टाउ में वेल्यू आपेली है केमिकल शिफ्ट 5.6 एने स्क्वेर 7.2 स्क्वेर। एंड तीजू है ट्रिप्लेट 8.5 एंड टाउ की वेल्यू एंड 10.5 स्क्वेर आपेलो है। तो अँ सौ पहला अपने आने ए बी एंड सी आ रीते अलग अलग नाम कही दईसू, बराबर। एंड गुणोत्तर में आप जेम में दर्शाईशू, तो सपोज ए जेम बी जेम सी आ रीतना गुणोत्तर में दर्शाईशू, बराबर। तो अँ सौ पहला टाउ की वेल्यू आपेली है, तो पहला पुट करी टाउ की वेल्यू 2.7, बराबर। अने ए कही दईसु अने बी ने अने सी, बराबर। तो टाउ की वेल्यू आपेली है ऑलरेडी, तो टाउ की वेल्यू 2.7, बीजी है बी ने 5.6 एंड थर्ड वन है टाउ की वेल्यू 8.5 एना बदले डेल्टा की वेल्यू कैलक्युलेट था डेल्टा, तो जो 0.3 मूकीस तो 7 ने 3 10 1 तो 7.3 थे ए बेने 3 टोटल करशो तो 10 आई जैसे। डेल्टा की वेल्यू अँ 0.4 6 4 10 5 ने 6 तो 4.4 एंड बी डेल्टा की वेल्यू 0.5 मूकीस 5 5 10 1 9 1.5 डेल्टा की वेल्यू मड़ी। अँ पीक आपेला है, पीक आपेला है क्या क्या है, एक संकीर्ण सिग्लेट ए नो पीक है दिखाए छे, संकीर्ण सिग्लेट। बीजो पीक आपेलो है क्वाड्रेट, अँ वच्चे जेम नु चिन्ह राखजो क्वाड्रेट, एंड थर्ड वन ट्रिप्लेट। आम त्रण पीक आपेला छे। हवे प्रोटोन की संख्या आपी नहीं परंतु स्क्वेर आपेला छे 7.1 स्क्वेर 7.2 अने 10.5 स्क्वेर, तो लखी दी एज इट इज पहला 7.1 स्क्वेर। बीजू है 7.2 स्क्वेर एंड तीजू है 10.5 स्क्वेर। हवे सौथी ओछी स्क्वेर नी वेल्यू जेनी सौथी ओछी छे होय देखाय छे 7.1 स्क्वेर, जे सौथी ओछी वेल्यू मने बधाने भागी काढीशुं, तो सौथी ओछी वेल्यू 7.1 स्क्वेर हती भाग्या 7.1 कराय, अहींया 7.2 भाग्या 7.1 स्क्वेर एंड तीजू छे 10.5 डिवाइड बाय 7.1 स्क्वेर, बराबर। तो बधानो आंसर 7.1 भाग्या 7.1, तो आंसर रहेशे 1, शू रहेशे 1, जोई लिए वेट अने आंसर रहेशे 1। बीजू 7.2 भाग्या 7.1 तो आनो पण आंसर लगभग लगभग 1 रहेशे, एंड तीजू छे 10.5 तो आनो आंसर 7 × 7 तो 1.05 छे, तो 1.5 अराउंड कैल्सिकर्स एटले आंसर आवशे, बराबर।
હવે આના પરથી આપણે પ્રોટોન ની સંખ્યા ડિફાઈન થશે પ્રોટોન ની સંખ્યા એટલે કે આન્સર જે આવ્યો કેવો છે 1.5 તો મેં 2 વડે મલ્ટીપ્લાય કરું મલ્ટીપ્લાય વિથ 2 વડે કરું તો 2 વડે મલ્ટીપ્લિકેશન કરીશું તો આન્સર જો 2 એકા 2 1.5 ઇન્ટુ 2 એટલે કે 3 થઈ જશે તો પ્રોટોન ની સંખ્યા 2 જેમ 2 જેમ 1.5 ઇન્ટુ 1.5 એટલે કે 3 તો 3 ને 2 5 5 ને 2 7 તો પ્રોટોન ની સંખ્યા 7 આવી પણ અહીંયા ટોટલ 14 છે તો ફરીથી 2 વડે મલ્ટીપ્લાય કરી દઈએ ફરીથી 2 વડે મલ્ટીપ્લાય કરીશું તો આપણને આન્સર એક્ઝેક્ટ વેમાં મળી જશે તો મલ્ટીપ્લાય વિથ 2 કરું ફરીથી તો 2 2 2 2 4 4h થશે 2 2 4h 2 2 4h 8h એન્ડ 3 2 6 6h તો અહીંયા આપણને સ્ક્વેર પરથી પ્રોટોન ની સંખ્યા મળી ગઈ દેખાય છે 4h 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 અને 6h તો 4 ને 4 8 ને 6 14 ટોટલ 14 પ્રોટોન છે છે હવે ડેલ્ટા ની વેલ્યુ પણ મળી ગઈ છે તો આપણે ડિફાઈન થશે આ સ્ક્વેર મે રબ કરી દઉં ઓલરેડી સ્ક્રીનશોટ લઈ લીધો છે તો કોઈ વાંધો જ નહીં તો અહીંયા થશે કેવું આખું રબ કરી લો ડેલ્ટા ની વેલ્યુ મારે લખવી છે તો આખું રબ કરી લો એના પછી આપણે ફાઇનલ કમ્પાઉન્ડ કેવું હશે તે ડિફાઈન થશે બરાબર છે એક્ઝામ્પલ આ સાઈડથી ચાલુ કર્યો એ ધ્યાન રાખજો તો અહીંયા આપણને એક પ્રકારનું સંયોજન છે એમાં ડેલ્ટાની વેલ્યુ 7.3 બરાબર ડેલ્ટાની વેલ્યુ 7.3 સંકીર્ણ સિગ્લેટ એન્ડ સ્ક્વેર પરથી આપણે કેલ્ક્યુલેટ કરી દીધું 4h પ્રોટોન ની સંખ્યા 4h છે બરાબર હવે બીજું 4.4 બી જેની વેલ્યુ છે 4.4 એન્ડ પીક છે આનો ક્વાડ્રેટ એન્ડ પ્રોટોન ની સંખ્યા 4h એન્ડ લાસ્ટ વન સી ડેલ્ટા ની વેલ્યુ વન કેટલી છે 1.5 એન્ડ પીક છે ટ્રિપ્લેટ એન્ડ પ્રોટોન ની સંખ્યા 6h હવે જુઓ 7.3 વેલ્યુ આપેલી છે ડેલ્ટા ની વેલ્યુ 7.3 એટલે કે એરોમેટિક સંયોજન કેવું હોય એરોમેટિક હોય હવે અને અહીંયા 4h છે તો હવે એરોમેટિક તો છે બટ બે સંયોજકતા ધરાવતું C6H4 હશે એરોમેટિક રિંગ હશે બટ એની સંયોજકતા 2 હશે એ સિવાય ડેલ્ટા ની વેલ્યુ 4.4 અને 4h છે હવે 4.4 એટલે કે લગભગ CH2 ગ્રુપ હોય કેટલા વખત 2 ટાઈમ્સ હશે તો 4h થઈ ગયા એન્ડ બે સંયોજકતા ધરાવતું આ ભાઈ છે 6h 6h એટલે કે મિથાઇલ ગ્રુપ હશે એ પણ કેટલી વખત 2 વખત તો મલ્ટીપ્લાય વિથ 2 ટોટલ કરી દઈએ જો 6 2 વડે મળે 6 ને 2 8 6 ને 2 8 ને 2 10 થશે 6 ને 2 8 ને 2 10 તો C10 હાઇડ્રોજન ગણીએ તો 4 ને 4 8 2 વડે મલ્ટીપ્લાય એટલે 2 2 4 4 ને 4 8 ને 3 2 6 8 ને 6 14 C10H14 આવ્યું હવે મોલેક્યુલર ફોર્મ્યુલા આપણી જોડે જ છે
કેવી છે C12H14O4। એમાંથી બાત કરીશું C10H14 આ બાત કરી લઈએ આપણે ગ્રુપ ડિફાઇન કર્યા છે તો ગ્રુપ ડિફાઇન કરે એના પરથી બાત કરીશું C10H14 તો કાર્બન બાકી રહેશે બે કાર્બન એક અને બે સંયોજકતા પછી લખું અને ઓક્સિજન ચાર છે તો મેં બે ઓક્સિજન આપ લખું ને બે એટલે કે એસ્ટર ગ્રુપ છે એટલું ડિફાઇન થઈ જાય જો હાઇડ્રોજન તો છે નહીં તો એસિડ તો થવાનું નથી બરાબર એસિડ હોત તો એનો પીક પર જુદો મળતો એક સિગરેટનો મળતો ડેલ્ટાની વેલ્યુ 10ની અરાઉન્ડ મળતી તો આના પરથી ડિફાઇન થશે દ્વિસંયોજકતા ધરાવતું એટલે કે પહેલા પહેલું મેં લખું આ એરોમેટિક રિંગ એ બી રિંગ લખું એની બે જુદી જુદી સંયોજકતા પેરા સ્થાને લખીએ બરાબર હવે બીજી વસ્તુ કહીયા આ ભાઈ ક્વાડ્રેટ આપે ક્વાડ્રેટ તો બાજુમાં ત્રણ પ્રોટોન હોવા જોઈએ અને આ ભાઈ ત્રિપ્લેટ આપે એટલે કે બાજુમાં બે પ્રોટોન હોવા જોઈએ બટ આપણી જોડે આ બે ગ્રુપ છે તો મેં આને લખી દઉં કેમ કે આ સિગ્લેટ આપે છે બાજુમાં તો પ્રોટોન હોય નહીં તો સી ડબલ બોન્ડ ઓ એક સંયોજકતા બાકી સી ડબલ બોન્ડ ઓ આવી ગયો હવે CH2 મેં અહીંયા પુટ કરું તો એક સંયોજકતા તો બાકી રહેશે એક અહીંયા બી CH2 પુટ કરું કેમ કે ડેલ્ટાની વેલ્યુ આની વધારે છે આના કરતા CH3 કરતા એન્ડ લાસ્ટ વન CH3 બાકી રહેશે બે CH3 તો મેં એક CH3 અહીંયા પુટ કરું અને એક CH3 અહીંયા હવે જો ડેલ્ટાની વેલ્યુ જોઈ લો CH2ની ડેલ્ટાની વેલ્યુ આમાં 4H છે એરોમેટિકના તો ડેલ્ટાની વેલ્યુ વધારે છે 7.3 આ તો કહેવાની જરૂર નહીં એરોમેટિકની આઈડિયા આવી ગયો છે તમને હવે આ CH2ની વેલ્યુ ડેલ્ટાની વેલ્યુ કેટલી 4.4 આ બી 4.4 જ હશે અને આની ડેલ્ટાની વેલ્યુ CH3ના 3 પ્રોટોનની ડેલ્ટાની વેલ્યુ અને 3 પ્રોટોન અને આના 3 સેમ વેલ્યુ હશે બરાબર તો 1.5 આની પણ 1.5 હશે આની પણ 1.5 વેલ્યુ હશે તો આ ભાઈનું નામ થશે બે સામ સામે હોય COOH તો સ્થાલિક એસિડ થાય એચ હોય તો પણ એસ્ટર છે તો બે ઇથાઇલ ગ્રુપ લાગ્યા છે જુઓ હવે આ પીક બી લખવાના રહી ગયા ને આ જો CH2 ક્વાડ્રેટ આપે બાજુમાં 3 પ્રોટોન તો ક્વાડ્રેટ અને આ CH3 ત્રિપ્લેટ ડાઉન સાઈડ પણ સેમ ટુ સેમ થશે બરાબર તો આ ઇથાઇલ ગ્રુપ છે દેખાય છે આખું ઇથાઇલ ગ્રુપ આખું CH2CH3 તો નામ કરી દઈએ ઇથાઇલ ગ્રુપ છે તો ડાઈ ઇથાઇલ ટરપથાલેટ થાલેક એસિડ માંથી ટરપથાલેટ ડાઈ ઇથાઇલ ટરપથાલેટ 8 પ્રત્યે લાપસે એસ્ટર છે એટલા માટે તો એક્ઝામ્પલ નંબર 25 એકદમ સિમ્પલ છે પણ જ્યારે પ્રોટોન ના આપે હોય ને સ્ક્વેર આપે હોય SQ આ રીતના આ સ્ક્વેર આપેલા છે તો કરવાનું જે સૌથી ઓછી સ્ક્વેરની વેલ્યુ છે એના વડે ડિવાઈડ કરશો તો આપણને એક ગુણોત્તર મળશે એ ગુણોત્તર મળશે આ જો મળ્યો આ જે ગુણોત્તર મળ્યો અને એવી રીતે મલ્ટીપ્લાય કરવાનું કે અહીંયા પ્રોટોનની સંખ્યા જે હોય એ પ્રમાણે સેટ થાય તો એના પરથી આપણને પ્રોટોનની સંખ્યા મળી જાય સ્ક્વેર પરથી બરાબર છે તો સ્ક્વેર પરથી પ્રોટોનની સંખ્યા શોધવી ઇમ્પોર્ટન્ટ છે આગળ યુનિટ 4માં કમ્બાઈન્ડ એક્ઝામ્પલ હશે એમાં સ્ક્વેરની વેલ્યુ બહુ આપવામાં આવે છે બરાબર પ્રોટોનની સંખ્યા નથી આપવામાં આવતી સ્ક્વેરની વેલ્યુ આપવામાં આવે છે એના પરથી ડિફાઇન કરવામાં આવે કે પ્રોટોન કેટલા છે બરાબર તો આ એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ છે આ મેથડ ઇમ્પોર્ટન્ટ છે બરાબર છે રબ કરું છું આ ડિફરન્ટ એક્ઝામ્પલ હતો અને આ પ્રકારના એક્ઝામ્પલ દેખવામાં મળે તો પ્રેક્ટિસ કરતા રહેજો જોવા મળે બુકમાં
तो मैक्सिमम प्रैक्टिस करो तो इजीली सॉल्व हसे, तो प्रैक्टिस जल्दी हसे एटली सॉल्व एटला जल्दी सॉल्व हसे। नेक्स्ट एग्जांपल ए पण थोड़ो डिफरेंट छे बट इजी छे, कई छे नहीं एटलू जोई। एग्जाम्पल नंबर 26 जब परसेंटेज प्रमाण आपेलू छे कार्बन ना परसेंटेज इट मॉलिक्यूलर फॉर्मूला नहीं आपेली हो भाई, एग्जाम्पल में मॉलिक्यूलर फॉर्मूला नहीं हो परसेंटेज प्रमाण से। तो यहाँ एग्जाम्पल नंबर 26 परसेंटेज ऑफ कार्बन आपेला छे 62.1 परसेंटेज। अच्छी बीजी वस्तु हाइड्रोजन ना परसेंटेज आपेला छे परसेंटेज ऑफ हाइड्रोजन 10.35 एंड एनएमआर ना सिग्नल आपेला छे एनएमआर ना सिग्नल क्विंटेट टाउनी वैल्यू आपेली छे 7.25 एनएमआर सिग्नल एक छे टाउनी वैल्यू आपेली छे 7.25 क्विंटेट बीजी वैल्यू आपी छे टाउनी वैल्यू ट्रिपलेट टाउ 5.25 एटले के टाउनी वैल्यू आपी छे 5.25 ट्रिपलेट अभी कई मैं बराबर हवे हाँ भाई मां अपने शोधवू पड़से कार्बन नु प्रमाण हाइड्रोजन नु प्रमाण आपेलू छे तो ऑक्सीजन नु प्रमाण शोधवामां आवशे बराबर। तो एनु फॉर्मुला छे 11th मां तमे लोको भणी गया छे बराबर, तो 11th मां भणी गया तो ऑक्सीजन ना टका पहली वस्तु ऑक्सीजन ना परसेंटेज इक्वल टू 100 माइनस परसेंटेज ऑफ कार्बन आपेला छे माइनस परसेंटेज ऑफ हाइड्रोजन अब बेना बात करीशु तो बाकी रहेला जितना परसेंटेज टोटल करशो तो 6 10 એટલે કે 72 પોઈન્ટ સમથિંગ હશે બરાબર। તો બાકીના રહેલા ટકા જે હશે તો ઓક્સિજનના જ હશે, તો જોઈ લો 100 માઇનસ કાર્બનના ટકા 62.1 માઇનસ હાઇડ્રોજનના ટકા 10.35 ટોટલ બાદ ભાગી કરશો 62 ને 10 72 જેટલા થશે 72 62 ને 10 72 જેટલા તો બાકી રહેશે 72 પોઈન્ટ સમથિંગ છે 27 પોઈન્ટ सत्याईस पॉइंट 55 कैल्शियम आल देजो भाई ऑक्सीजन ना टका बराबर अटला मड्या। हवे कार्बन ना ऑक्सीजन ना अने हाइड्रोजन ना परसेंटेज होय तो एना परथी अपने डिफाइन करी सकीए शु करी सके के नु टकावार प्रमाण परथी 11th मा एग्जांपल आवतो तो याद होय तो टकावार प्रमाण आपेलू होय तो एना परथी आपणे
કેટલા કાર્બન છે કેટલા હાઇડ્રોજન છે કેટલા ઓક્સિજન છે એ ડિફાઇન કરી શકીએ એટલે કે પ્રમાણસૂચક સૂત્ર મળી જાય તો અહીંયા એ બોક્સ કઈ કારિતનું હોય છે તત્વ કોણ છે કાર્બન બીજું છે હાઇડ્રોજન ને ત્રીજું છે ઓક્સિજન ટકાવાર પ્રમાણ આપેલું હોય ટકાવાર પ્રમાણ છે આપણી જોડે કેટલું છે કાર્બનનું પ્રમાણ 62.1% 61 62.1 હાઇડ્રોજનનું પ્રમાણ 10.35 એન્ડ ઓક્સિજનનું પ્રમાણ શોધ્યું 27.55 કેલ્સી મારતા રહેજો ભાઈ સોરી 27.55 આટલું થયું ટકાવાર પ્રમાણ હવે કાર્બનનો પરમાણુ પર હાઇડ્રોજન અને ઓક્સિજનનો પરમાણુ પર બરાબર પરમાણુ પર કાર્બનનો પરમાણુ પર 12 થશે હાઇડ્રોજનનો તો 1 ઓક્સિજનનો 16 હવે આના પરથી સાપેક્ષ મોલ સંખ્યા એટલે કે આને એટોમિક આનું પ્રમાણ જે છે એને ભાગવામાં આવે કોના વડે પરમાણુ ભાર વડે એટમનો એટોમિક માસ વડે તો આપણને સાપેક્ષ મોલ સંખ્યા મળશે ભાગ્યા 12 બીજું છે 10.35 ભાગ્યા 1 એન્ડ આ 27.55 ભાગ્યા 16 આવું થશે ડિવાઈડ કરવામાં આવે તો 12 5 60 તો 5.12 5 60 બીજા રહ્યા કેટલા 2.1 રહ્યા કેલ્સી મારજો 5.17 સમથિંગ હશે બીજું 10.35 ભાગ્યા આ તો સેમ ટુ સેમ જ રહેશે ને 27 ભાગ્યા 16 16 દુના 32 પણ એવું તો નહીં થાય 16 દુ 32 વધી જશે 1.7 સમથિંગ હશે 7.2 સમથિંગ બરાબર હવે આ જે આયો ગુણોત્તર એને સૌથી ઓછી વેલ્યુ જેની આવી એના વડે ડિવાઈડ કરવામાં આવે એટલે કે સાદો ગુણોત્તર મળશે સાદો ગુણોત્તર આ 11th માં એક્ઝામ્પલ આવતો તો ભાઈ એ જ છે કંઈ છે નહીં આમાં સાદો ગુણોત્તર તો સૌથી ઓછી વેલ્યુ વડે ભાગી કાઢો આ જે ભાઈ એ વેલ્યુ વડે બધાને ભાગવામાં આવશે તો કેટલા છે 5.17 ભાગ્યા 1.72 બીજું છે 10.35 ભાગ્યા 1.72 એન્ડ 1.72 ડિવાઈડ બાય 1.72 તો આન્સર કઈક મળશે આનો તો આન્સર 1 જ આવશે પૂર્ણાંક સંખ્યા અનો 1.72 છે બરાબર 1.72 10.35 કરશું તો 6 અરાઉન્ડ આન્સર આવશે અને આ 5.17 ભાગ્યા 1.72 તો 3 57 51 ઓકે તો આના પરથી કાર્બન 3 કાર્બન પછી હાઇડ્રોજન 6 અને ઓક્સિજન 1 આવું મોલ પ્રમાણ સૂચક સૂત્ર મળશે એટલે કે કાર્બનનું તેથી પ્રમાણ સૂચક સૂત્ર પ્રમાણ સૂચક સૂત્ર કઈક આવું મળશે કાર્બન 3 હાઇડ્રોજન 6 અને ઓક્સિજન 1 આવું પ્રમાણ સૂચક સૂત્ર મળ્યું હવે આપણને ઓલરેડી અહીંયા વેલ્યુ આપેલી છે આ સાઈડ મેં રબ કરી લો થોડી ટાઉની વેલ્યુ આપેલી છે
या क्विंटेट, क्विंटेट એટલે કે પાંચ થશે, હા પાંચ પી ક્વિન્ટેટ, જેને પેન્ટેટ પણ કહેવામાં આવે છે. હા મેં રબ કરું, તો અહીંયા 7.25 છે, તો ડેલ્ટાની વેલ્યુ ગણશો તો ડેલ્ટાની વેલ્યુ કેટલી થશે? 75 એક થશે, વધી એક, 7 × 8 2.75. આ ભાઈની વેલ્યુ 25 છે, આ પણ 75, એટલે કે વધી એક, 5 × 6 4.75, આવું કંઈક થશે. અને અહીંયા બિગ ટાઉની વેલ્યુ મેં રબ કરી લો, અહીંયા બિગ આપેલો છે ક્વિન્ટેટ, એક ક્વિન્ટેટ અને એક ટ્રિપલેટ. હવે ક્વિન્ટેટ, અહીંયા ક્વિન્ટેટ લખ્યું છે, અહીંયા ક્વિન્ટેટ લખી દો, ક્વિન્ટેટ અને આ ટ્રિપલેટ. આપણી જો પ્રોટોન કેટલા છે, ટોટલ પ્રોટોનની સંખ્યા જોશો એટલે આઈડિયા આવી જશે. પ્રોટોન છે 6, કેટલા છે? 6 પ્રોટોન. તો આ હોય ક્વિન્ટેટનો પીક આપે, ક્વિન્ટેટનો પીક આપે છે ને આ ટ્રિપલેટનો. તો અહીંયા જો 6 એટલે કે રેશિયો કાઢીએ તો બે અલગ પ્રોટોન અહીંયા ક્વિન્ટેટ આપે, એટલે કે CH2 ગ્રુપ હોય બરાબર, તો એની આજુબાજુમાં ટોટલ 4 પ્રોટોન હોય. કેટલા પ્રોટોન? 4, 4 પ્રોટોન હોય ક્વિન્ટેટ, એટલે કે 5નો પીક આપશે. પેન્ટેટ પણ કહી શકશું, પેન્ટેટ ક્વાડ્રેટ નથી, ક્વાડ્રેટ એટલે કે 4, પણ ક્વિન્ટેટ છે એટલે કે 5. તો CH2 ગ્રુપ થશે, અને અહીંયા અહીંયા પણ બાકી કેટલા રહ્યા? 4H બાકી રહેશે, લખવાનો રહી જાય છે, 2H આ ભૂસી કાઢું છું, અહીંયા 2H અને આ થશે 4H. 4 × 2 = 6 અલગ થઈ ગયા. હવે જો ક્વિન્ટેટ નો પીક આપે એટલે કે આ ભાઈનું ગ્રુપ હશે CH2, CH2 ગ્રુપ હશે, અને અહીંયા આ 2 CH2 હશે, 4H થઈ જશે. તો ટોટલ ફોર્મ્યુલા, એક કાર્બન, આ 2 કાર્બન, પેરેક્ટોન C3, હવે 2 × 2 = 4, 4 × 2 = 6, 6 પ્રોટોન થશે, H6. તો બાકી શું રહેશે? એક ઓક્સિજન જ બાકી રહેશે. શું બાકી રહેશે? એક ઓક્સિજન. અરે ફોર્મ્યુલા બાદ કરીશ, -C3H6 બાદ કરી લો તો બાકી શું રહે? એક ઓક્સિજન બે સંયોજકતા સાથે. તો જુઓ આપણું કે સ્ટ્રક્ચર કંઈક આવું મળશે, એક CH2 તો હશે, આ CH2ની વાત, એની બાજુમાં કેટલા પ્રોટોન? ટોટલ 4 પ્રોટોન અરેન્જ કરવાના છે. તો એક CH2 ને આ બીજું CH2, એક એક સંયોજકતા પૂરી, તો એક એક સંયોજકતા બાકી રહેશે. હવે બે સંયોજકતાવાળું એક જ જણ બાકી છે, આ તો આ બી થઈ ગયું, આ બી CH2 CH2, તો ઓક્સિજન. હવે જો ડેલ્ટાની વેલ્યુ, ડેલ્ટાની વેલ્યુ પણ અને આની વેલ્યુ ઓછી છે, એટલે કે આ CH2ની વાત છે, તો આ CH2ની ડેલ્ટાની વેલ્યુ ઓછી છે, કેમ કે ઓક્સિજનથી દૂર છે, એટલે કે 2.75 બરાબર. અને પીક આપશે બે, આ બાજુ બાજુમાં 2 પ્રોટોન, 2 × 2 = 4 પ્રોટોન, 4 પ્રોટોન એટલે કે ક્વિન્ટેટ, ક્વિન્ટેટ જેને પેન્ટેટ પણ કહી શકીએ. એન્ડ આ 2 પ્રોટોન છે, બાજુમાં કેટલા 2 પ્રોટોન છે? 2 છે, 2 પ્રોટોન. આ આની વાત કરીએ તો ટ્રિપલેટનો પીક આપશે, ટ્રિપલેટ ડેલ્ટાની વેલ્યુ વધારે છે, 4.75 છે. આ બી સેમ કેમિકલ એન્વાયરમેન્ટ સેમ જ હશે, તો આ બી ટ્રિપલેટ એન્ડ ડેલ્ટાની વેલ્યુ 4.75. હવે આનું નામ 3 કાર્બન વાળું અને ઓક્સિજન, તો પ્રોપેલિન ઓક્સાઇડ
प्रोपेलिन ना लगो तो प्रोपाइल ऑक्साइड है अरे साइक्लिक रिंग छे तो ऑक्साइड तो जैसा है तो साइक्लो प्रोपाइल ऑक्साइड के काउथ से बराबर। तो आप बे डिफरेंट एग्जांपल लता स्क्वायर वाला अने परसेंटेज प्रमाण आप बेलू है आर इतना तो आर इतना कैलकुलेट करूं ऊपर से आ बॉक्स याद रखूं ऊपर से आर आप प्रमाण है इलेवेंथ में आउट हो तो बराबर है तो आ बॉक्स आर इतना याद रखूं ऊपर से तो एना पर थी कैलकुलेट करी सकसो। एंड छेलो एग्जांपल जो लिए नानो छे रब करी दो पण એ પણ ડિફરન્ટ છે એટલા માટે એક્ઝામ્પલ માં છે કઈ નહીં એટલું એક્ઝામ્પલ નંબર 27 એક્ઝામ્પલ માં થોડું ઓર્ગેનિક કેમિસ્ટ્રી છે वेट कहू छू कई रीतना थे एग्जांपल नंबर 27 જેમાં ભાઈને ભાઈએ કીધેલું છે કે ક્લોરોબેન્ઝીન અને ક્લોરલ હાઇડ્રેટના સંગનનથી લખું છું ક્લોરોબેન્ઝીન અને ક્લોરલ હાઇડ્રેટ ના સંગનનથી મળતા મળતી નીપજ મળતા લખી છે નડતી નીપજ ની મોલેક્યુલર ફોર્મ્યુલા કઈક આવી છે C14H9 and Cl5 5 क्लोरीन ना NMR वर्णपट આપેલા છે એનએમઆર વર્ણપટની વેલ્યુ વર્ણપટ આપે છે જેમાં ડેલ્ટાની વેલ્યુ આપેલી છે ઓલરેડી ડેલ્ટા 4.8 કેમિકલ શેપની વેલ્યુ આપેલી છે ડેલ્ટા 4.8 એન્ડ 1H સિગ્લેટ બીજી વસ્તુ આપેલી છે ડેલ્ટાની વેલ્યુ આપેલી છે 7.2 એન્ડ 8H અને અસમ ડબલેટ આપે છે અસમ ડબલેટ હવે 1H સિગ્લેટ એનો મતલબ એક થાય કે CH ગ્રુપ હોય કહું છું ઓર્ગેનિક કેમિસ્ટ્રી કેમનું આવશે એક સીધું છે કે ક્લોરોબેન્ઝીન અને ક્લોરલ વચ્ચે રિએક્શન થાય તો શું મળે કમ્પાઉન્ડ એક ખબર હોય તો સીધે સીધું ખબર પડી જાય કે કમ્પાઉન્ડ કયું છે
बट ना खबर हो तो जो ये एनएमआर सिग्नल पर थी। तो यहां एक तो सीएच ग्रुप है बराबर, बी वस्तु 8H असम डबलेट, बट अहीं वेल्यू जो 7.2 एटले के एरोमेटिक। हवे एरोमेटिक होय तो भाई मां 8H क्यारे होय? एरोमेटिक संयोजन होय तो 8H होय, 6H तो होय ने तो एरोमेटिक होय, बट 8H होय तो बे एरोमेटिक रिंग थई सके ने, C6H4 केटली एरोमेटिक रिंग? बे। तो टोटल करी लीए आटलू ज आप तो जो एक तो सी एच है पी कर छुना बार बार कार्बन छ गुणिया बे एट बार ने एक आतेर एला कार्बन तेर सी 13 एच चार दुना आठ आठ अने आ एक नौ हाइड्रोजन तो नौ थी गया। तो अपनी मोलेक्युलर फॉर्मुला है, मोलेक्युलर फॉर्मुला જોઈએ, મોલેક્યુલર ફોર્મ્યુલા આપેલી છે આપણી, કેટલી છે મોલેક્યુલર ફોર્મ્યુલા? C14H9 Cl5। હવે એમાંથી બાદ કરશું C13H9, બાકી શું રહેશે? કાર્બન, એક કાર્બન અને પાંચ ક્લોરિન, એક સંયોજકતા ધરાવતો CCl5, પાંચે પાંચ તો કાર્બન જોડ લાગ્યા નહીં હોય। તો અહીંયા જોઈ લઈએ હવે स्ट्रक्चर डिफाइन करिए। यह अलग हो स्ट्रक्चर कोई वांधो नहीं आवे। द्विविस्थापित बेंजीन, एक लखो द्विविस्थापित बेंजीन, एक एंड बे ने बीजो द्विविस्थापित बेंजीन, એક સંયોજકતા અને બે સંયોજકતા। હવે અસમ ડબલેટ આપે છે, અસમ ડબલેટ કેટલા? અહીંયા રહેલા ચારે ચાર પ્રોટોન, એટલે કે અહીંયા સીએચ હોવો જોઈએ બરાબર, અને સંયોજકતા હજુ એક બાકી હશે, એક બે કાર્બન, એક એક બે ત્રણ બોન્ડ બને તો એક સંયોજકતા હજી બાકી હશે। આ બંને અસમ ડબલેટ આપે, ડેલ્ટાની વેલ્યુ સેમ ટુ સેમ 7.2 લખી દો, 7.2 આ બી 7.2 ડેલ્ટા। હવે બીજી વસ્તુ આપણી જોડે ક્લોરિન કેટલા છે? અહીંયા પાંચ ક્લોરિન છે। હવે એક કાર્બન છે તો અહીંયા કાર્બન છે તો કાર્બન એક બે અને ત્રણ અને ચાર સંયોજકતા ધરાવે, તમે એક ક્લોરિન અહીંયા મૂકો, એક ક્લોરિન અહીંયા મૂકું ને એક ક્લોરિન અહીંયા મૂકું, આવું થઈ શકે? ત્રણ વપરાય બે બાકી રહેશે, તો બે આ સ્પેસ બાકી છે ને, કેમ કે આપણે સ્ટાર્ટિંગ મટીરિયલ ક્લોરોબેન્ઝીન લીધું છે, તો ક્લોરોબેન્ઝીનમાંથી તો આ બે અને એક કાર્બન અહીંયા બાકી હતું, એની ત્રણ સંયોજકતા સાથે ત્રણ થઈ જાય। તો જો આ પિક સેટ અહીંયા આ બી થઈ ગયા, ડેલ્ટાની વેલ્યુ આની સીએચની ડેલ્ટાની વેલ્યુ છે, સિગ્લેટ આપશે કેમ કે આ બાજુમાં તો પ્રોટોન હોય નહીં, તો આ તો સિગ્લેટ, આ સિગ્લેટ આપશે એન્ડ આપશે અસમ ડબલેટ, આ બી સેમ અસમ ડબલેટ, અસમ ડબલેટ। હવે આ ભાઈનું નામ ડીડીટી, ટ્વેલ્થમાં આવે છે કે જ્યારે ક્લોરલ, ક્લોરલ ક્લોરલ એટલે કે CCl3 CH ક્લોરલ ની બે મોલ
डीडीटी सी डबल बॉन्ड ओ एच क्लोरोबेंजीन साथ है, बे मोल क्लोरोबेंजीन साथ है रिएक्शन था है, केला मोल बे मोल क्लोरोबेंजीन साथ है रिएक्शन था है, थसे क्या बॉन्ड टूट से ऑक्सीजन बनना बनने इलेक्ट्रॉन मेड़ से ऑक्सीजन बनना बनने इलेक्ट्रॉन मेड़ बराबर ऑक्सीजन बनना बनने में इलेक्ट्रॉन मेड़ एटले के कार्बन जुड़े आ सी सी एल थ्री एज इट इज आम पुट करी दो एक तो प्रोटोन हो तो बे बॉन्ड टूट से तो बे प्लस चार्ज आवसे बे प्लस चार्ज एड एक प्रोटोन छे मैं अरेंज करेलो छे अंदर वच्चे छे आम लखेलो छे बन्ने पर प्लस चार्ज आ बन्ने इलेक्ट्रॉन अनुरागी अटैक कर से એટલે કે ઈધી બોન્ડિંગ તૂટશે ઓક્સિજન બનના બનને ઇલેક્ટ્રોન મેળવે મેળવે તો માઇનસ બરાબર મેળવે તો માઇનસ કાર્બન પર પ્લસ રહેશે તો અહીંયા પ્લસ ચાર્જ ધરાવતું ઇલેક્ટ્રોન અનુરાગી અટેક કરશે તો થશે શું કે અહીંયા પેરાસ્થાને ઓર્થોસ્થાને અવકાશીય અવરોધના કારણે અટેક નહીં કરી શકે સીસીએલ થ્રી છે તો પેરાસ્થાને જોડાશે એને અહીંયા એક જોડાય એટલે કે અહીંથી બે પ્રોટોન મળશે ઓક્સિજન માઇનસ ને અને બીજી સાઈડે બી બીજું પ્રોટોન એટલે કે કાર્બન આ બોન્ડિંગ તૂટશે કાર્બન અને હાઇડ્રોજન કાર્બન બંધના બંને ઇલેક્ટ્રોન મેળવશે મેળવશે માઇનસ તો આ કાર્બન પર માઇનસ ચાર્જ વાળું અહીંયા અટેક કરશે અટેક થશે અને અહીંયા બી બીજું લાગશે એટલે કે સ્ટ્રક્ચર અલ્ટિમેટલી થશે શું આવું થશે ऑर्गेनिक केमिस्ट्री रिएक्शन था तो डीडीटी नु फॉर्मेशन 12th में बनी गया छ बराबर तो क्लोरोबेंजीन बे मोल क्लोरोबेंजीन एंड क्लोरल हाइड्रेट ने रिएक्शन करता मरती निपज जमा केला 8H એટલે કે ફોર્મ્યુલા પ્રમાણે તો સેટ થઈ ગયું છે તો આને કહેવાશે ડીડીટી બરાબર તો આ એક્ઝામ્પલ ઓવર થયો તો આ ત્રણે ત્રણ એક્ઝામ્પલ થોડા ડિફરન્ટ છે બટ પ્રેક્ટિસ કરશો તો આવી જશે આવા એક્ઝામ્પલ હશે બીજા બુકમાં એ પણ પ્રેક્ટિસ કરતા રહેજો તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું લગભગ યુનિટ 4થી જ કન્ટિન્યુ કરીશું કદાચ હશે આવા જુદા એક્ઝામ્પલ જોઈશું ડિફરન્ટ આના એને મારના ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો નેક્સ્ટ લેક્ચરમાં મળ્યા બરાબર એક્ઝામ્પલ સાથે જ ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો